वरसाद ने लेने खेलियाओं माटे मोटी आगाही छे। अरबी समुद्र में लक्षद्वीप नजीक लो प्रेशर सक्रिय छे। लो प्रेशर ना कारणे गुजरात तरफ भेज आवशे। आगामी चार दिवस छूटा छवाया वरसादनी आगाही छे। दक्षिण गुजरात सौराष्ट्रना केटलाक विस्तारों में आगाही छे। गाजवीज साथे हळवा वरसादनी आगाही छे। गीर सोमनाथ अमरेली भावनगर नर्मदा सूरत डांग वलसाड नवसारी तापी में सामान्य वरसादनी आगाही छे। आज का जो फोरकास्ट है अगले चार दिन तक गुजरात रीजन का जो साउदर्न डिस्ट्रिक्ट है उसमें लाइट टू मॉडरेट विथ थंडर शावर बारिश होने का संभावना है। और इधर जो आपका सौराष्ट्र का उसमें साउदर्न पार्ट जो डिस्ट्रिक्ट है इसमें आपका भी लाइट टू मॉडरेट बारिश होने का चांसेस है विथ थंडर शावर्स। इसका कारण जो है लक्षद्वीप के पास एक लो प्रेशर सिस्टम बना हुआ है वो साउथ ईस्टर्न अरबियन सी के आवास पे वहाँ से एक्चुअली मॉइस्चर इनकर्सन हो रहा है। हमारा जो गुजरात का साउथर्न रीजन है उसमें मॉइस्चर इनकर्सन हो रहा है। गांधीनगर में सरदार पटेल लोक प्रशासन संस्था की बिल्डिंग नो लोकार्पण मुख्यमंत्री भूपेन्द्र पटेल हस्ते थयुं छे। बिल्डिंग नो लोकार्पण करायुं छे अने स्पीपानी कैम्पस बिल्डिंग ने खुल्ली मुकवामां आवी छे। तो सीएम ना हस्ते नवी बिल्डिंग नो लोकार्पण करवामां आव्युं हतुं। स्पीपानी कैम्पस बिल्डिंग नो लोकार्पण ज्यां भूपेन्द्र पटेल पहोंच्या। राजकोटनी गोंडली नदीना खाड़ामांथी नवजात बाळकीनो मृतदेह मळी आव्यो छे। नवजात बाळकने खाड़ो करीने दाटी देवायो हतो जेनो वीडियो पण सामे आव्यो छे। घटनानी जाण थता सीटी ए डिविजनना पीआई सहितनो काफलो स्थळ पर पहोंच्यो। बाळकनो मृतदेह खाड़ामांथी बहार काढी सिविल होस्पिटल खसेडायो छे। तो गोंडल पोलीसे बाळकनी माता विशे शोधखोळ शुरू करी छे। राजकोटना जेतपुरना भोजधार विस्तारमां कचरामांथी त्यजी देवायेलू नवजात बाळक मळ्युं छे। वहेली सवारे 4-5 वागे नवेरामां कपड़ा वगर त्यजी देवायेलू बाळक मळ्युं छे। बाळकना रडवानो आवाज सांभळी स्थानिकोए गंदकीवाळी जग्याए जोता नवजात बाळक मळी आव्युं छे। स्थानिक महिलाओए बाळकने लई तेने दूध पीवडावा जेवी कामगीरी पण करी। स्थानिक युवाने पोलीस तेमज 108 इमरजन्सी एम्ब्युलेंसने जाण करी। कोई निष्ठुर माताए बाळक कया कारणे तरछोड्यू ते अंगे हवे पोलीस तपास हाथ धरी रही छे। 108 मार्फत नवजात बाळकने जेतपुर सरकारी होस्पिटलमां बाळकोना वोर्डमां लई जवायुं ने त्यां तेने सारवार अपाई। रेलवे में आता पार्सल नी लूंट थी। हथियार साथ आवेला 5 लूंटारूए आप्यो छे अंजाम। लूंट चलावीने रेलवे कर्मी पर छरी थी हुमलो कर्यो। पार्सल नी लूंट करीने आरोपी फरार थया छे। रेलवे पोलीसे 29.56 लाख नी धाड़नी फरियाद नोंधी तपास हाथ धरी छे। वलसाड़मां डिलीवरी बॉय साथे बबालनो एक वीडियो वायरल थई रह्यो छे। ऑर्डर केन्सल थता बे डिलीवरी बॉय वच्चे बबाल थई। ऑर्डर केन्सल करावानी अदावत राखी अने हुमलो कर्यो छे। डिलीवरी बॉय पर चप्पू लईने हुमलो करवा दौड्यो बीजो डिलीवरी बॉय अने वाहनो बन्ने जे छे ते चप्पू वडे टायर ने पण नुकसान कर्युं छे। મહેસાણા અમદાવાદ હાઈવે પર વોટર પાર્ક નજીક ગંફાર અકસ્માત થયો છે। મહાકાય ટ્રેલર નીચે કચડાઈ જતા સ્વીપરનું મોત થયું છે। ઇલેક્ટ્રિક ડીપી લઈને જતું ટ્રેલર રોડ સાઈડમાં ઉતરી જઈ પલટી ગયું। ટ્રેલરમાં જ બેસેલા સ્ટાફમાંથી એક સ્વીપરનું કચડાઈ જતા મોત થયું છે। તો ટ્રેલર પલટતા હાઈવે પરનો સર્વિસ રોડ પણ બંધ થયો। असामाजिक तत्वों ने पुलिस खौफ ज न होय तेवी घटना सामे आवी छे। बोटादना राणपुर में रोड पर जाहिर में बे व्यक्ति पर लाकड़ी और पिस्तौल वडे हुमलो करवामां आव्यो छे। आ घटना वीडियो पण सामे आव्यो छे। असामाजिक तत्वों खुल्लेआम लाकड़ी और पिस्तौल वडे बे व्यक्ति पर हुमलो करता नजरे पड़ा छे। ज्यारे के आ व्यक्ति परिवारजनों तेमने बचाववा जाय छे त्यारे असामाजिक तत्वों द्वारा तेमने धाक धमकी आपवामां आवे छे तेवुं पण वीडियो में स्पष्ट जोवा मळ्युं छे। पोलीसनो कोई ज डर न होय तेम हुमलो करी आरामथी त्यांथी तेओ निकळी जाय छे। हाल आ घटनानो वीडियो वायरल थयो छे अने अगाउनी जमीनना केसमां करायेल पोलीस फरियादनी अदावतमां फरी हुमलो करवामां आव्यो छे। भोग बननार पासे हुमलाखोरे 2 लाख रूपियानी मांगणी करता होय तेने लईने बोलाચાલી થઈ હતી તે બાબતે ફરિયાદ નોંધાઈ હતી અને જેને લઈ હુમલો કરાયો છે।
महिलाओं द्वारा कतार में ड्रग्स मोकलवानु मोटू रेकेट चालतू होवानो आक्षेप छे। कतार में ड्रग्स साथे बे महिला झड़पाई छे, जे हाल जेल में कैद छे। तेमज सूरतनी अन्य आठ महिलाओं सहित गुजरातनी कुल 35 महिला कतारनी जेल में कैद होवानु सूत्रों द्वारा जाणवा मळ्युं छे। મહિલાઓને ફસાવતી હોવાની સુરત પોલીસ કમિશનરને ફરિયાદ કરવામાં આવી છે, તો લાલગેટ પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો પણ આક્ષેપ પરિવારજને કર્યો છે। ટોળકી દ્વારા 15-25 હજાર રૂપિયાની ઓફર કરાતી હોવાનું પણ જણાવાયું છે। ગત મહિને કતાર એરપોર્ટથી સુરતની બે મહિલા પકડાઈ હતી, ડ્રગ્સ અને એબોર્શનની ગોળીની હેરાફેરી કરતા પકડાઈ છે। તેમણે રૂપિયાની લાલચ આપી ડોલર મોકલવાનું જણાવતા હતા અને બાદમાં જાણ બહાર બેગમાં ડ્રગ્સ તેમજ પ્રતિબંધિત દવા મૂકી દેતા હતા। સમગ્ર મામલે પરિવારજન કમિશનર કચેરીએ ફરિયાદ કરવા માટે પહોંચ્યા। મારી સાથે ફ્રોડ થયું છે, એક ઓરત છે સમીમ હૈદરખાન પઠાણ કરીને, એને મારી સાથે ફ્રોડ કર્યું છે। એ લોકો બધા સ્કેમ કરે છે અને એ લોકોએ બધા ગોલ્ડ સ્મગલિંગ ને એવા બધા ધંધા કરીને માણસને લોકોને બિચારી સુરતની દીકરીઓને ફસાવે છે અને કેટલાક લોકો ત્યાં ભોગના શિકાર બન્યા છે ને ત્યાં કતર દુબઈ ને મતલબ અલગ અલગ કન્ટ્રીઓમાં ગોલ્ડ સ્મગલિંગ ને એ બધું કરાવીને ત્યાં લોકોને ફસાવી દે છે। મેરે મહલ્લે કી એક લડકી હૈ શબનમ સોએબ અંસારી કરકે વો આઈ થી મેરે ઘર પે ઓર એસા બોલી કે સના તેરે કો જાના હૈ વહાં પે કતર પે ડોલર લેકે ઓર વહાં સે એક દિન મેં રિટર્ન આના હૈ તેરે કો 15-20 હજાર મેં દિલવાઉંગી तू जा एक दिन का ही काम है ऐसा करके उसने भेजा और वहाँ पे मेरी बहन को फंसवा दिया है उसने और वहाँ पे जानती भी नहीं हम उसको बोलते फोन करके तो बोलते हाँ मैं निकलवा दूंगी ऐसे ही हमको झांसे देती है बस। મિત્ર એ જ મિત્ર સાથે દગો કર્યો હોય તેવી ઘટના સામે આવી છે। મિત્ર એ બીજા મિત્રને નોકરી અપાવવાના બહાને તેના 9 લાખ રૂપિયા ચાઉં કરી ગયો। આરોપીએ અમદાવાદ મનપામાં નોકરી અપાવવાના બહાને 7 લાખ રૂપિયા લીધા હતા અને બાદમાં અધિકારીની બદલી થતા વધુ 2 લાખ આપવા પડશે તેમ કહી 9 લાખ રૂપિયા પડાવી લીધા। આટલું જ નહીં, આરોપી ફરિયાદીને ગાંધીનગર લઈ ગયો અને અમદાવાદ મનપાનો બોગસ કોલ લેટર આપી તેની કોપી આપી નોકરી મળી ગઈ છે તેવું તરકટ રચ્યું। બાદમાં ફરિયાદી અમદાવાદ મનપામાં તપાસ કરતા કોઈ ભરતી થઈ ન હોવાની જાણ થતાં પોલીસ ફરિયાદ નોંધાવી। પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી। આવીને જે એમને નોકરીની જરૂર હોય તો પોતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તેને ક્લાર્કની નોકરી અપાવશે, આ માટે તેમને છે અમુક રકમ આપવી પડશે તેવી હકીકત જણાવેલી, તો કુલ મળીને છે આ ભાવિન જેતાણીએ તેમને 9,32,000 રૂપિયા છે આ દેવેન્દ્ર હડિયાલના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા। પાલનપુર સેશન્સ કોર્ટે એનડીપીએસના ગુનામાં 2 મોટા ચુકાદા આપ્યા છે। એનડીપીએસ કેસના 2 ચુકાદામાં આરોપીઓને સજા તેમજ દંડ ફટકાર્યો છે અને વર્ષ 2020માં અમીરગઢ પોલીસે 3 કિલો ચરસ સાથે 2 આરોપીની ધરપકડ કરી છે। વર્ષ 2021માં અમીરગઢ પોલીસે 3.35 કિલો માદક પદાર્થ પકડ્યું હતું। મુંબઈના એન્સ્ટોન ફોસ્ટીન લિગોરી અને ફોસ્ટીનને 10-10 વર્ષની સજા તેમજ 2 લાખનો દંડ ફટકાર્યો। એનડીપીએસના બીજા ગુનામાં પંજાબના સુખપ્રીતસિંગ અને હિમાચલના અવિનાશ ઠાકુર નામના 2 આરોપીઓને 20-20 વર્ષની સજા અને 2 લાખનો દંડ ફટકાર્યો છે। ચરસ લાવેલા એ ગુનામાં 20 વર્ષની સખત કેદની સજા અને 2 લાખ રૂપિયા દંડ કરેલો છે। બીજો ગુનો જે છે એન્સ્ટોન ફોસ્ટીન અને ફોસ્ટીન લિગોરી રિકોના જે મુંબઈના રહેવાસી છે, જે સ્વિફ્ટ ગાડીમાં માદક પદાર્થ ચરસ લાવેલા અમીરગઢ ચેકપોસ્ટ પર પકડાયેલા, તેઓને 10 વર્ષની સખત કેદની સજા અને 2 લાખ રૂપિયા દંડ મહેરબાન અમિત કાનાણી સાહેબે કરેલો છે। અરવલ્લી જિલ્લાના ભિલોડાની પ્રસૂતાનું મોત, પરિવારજનોએ હોબાળો મચાવ્યો છે। મોત બાદ વૃંદાવન હોસ્પિટલ ખાતે બાળકના જન્મ બાદ મહિલાને સિવિલ ખાતે રિફર કરાઈ હતી। પ્રસૂતિના ઓપરેશન બાદ મહિલાને રિફર કરાઈ હતી, તો રસ્તામાં પ્રસૂતાનું મોત થતાં ભિલોડાના ડોક્ટર સામે લોકોમાં રોષ છે। ડોક્ટરની બેદરકારીથી મોત નિપજ્યો હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે। મહિલાનું મોત બાદ હોસ્પિટલમાં લોકોના ટોળા ઉમટ્યા હતા। ડોક્ટરે કહ્યું કે ભિલોડામાં બ્લડની વ્યવસ્થા ન હોવાથી પ્રસૂતાને રિફર કરી હતી। ઘટનાની જાણ થતાં પોલીસ પણ હોસ્પિટલ પહોંચી તેમની ડિલિવરી સમય ડોક્ટરની બિલકુલ ગલતીના કારણે આજે એમનું મૃત્યુ પામ્યું છે। આ ડોક્ટરે વૃંદાવન હોસ્પિટલે એમને એવું જણાવ્યું કે મારાથી કશું બનશે નહીં, તમે આગળ જતા રહો, એટલે અમારે તત્કાલ એમને કે ઇમરજન્સી છે તમારે એમ્બ્યુલન્સ બોલાવવી પડશે,
એમ કરીને એમ્બ્યુલન્સ બોલાવી લીધી, પણ અમને કહ્યું કે તેઓ સિવિલમાં વાત થઈ, મી સાહેબ તમારે અહીંયા સગવડ નથી, એમ કરીને બોલ્યા બોલથી અમારે થોડી રકા જગી કે તમે રાહ નહીં જુઓ, કે કેસ બગડતો જાય છે. પેશન્ટ જ્યારે અહીંથી મોકલવામાં આવ્યો ત્યારે પેશન્ટને પૂછવામાં આવ્યું કે ભાઈ તકલીફ છે, તો પેશન્ટને કહેવાય કોઈ તકલીફ નથી, સારું છે, મેં કહ્યું ચક્કર આવે છે તો ચક્કર આવતા નથી, પણ પેશન્ટ બીપી લો હોવાથી એને કદાચ કાંઈ ઇન્ટરનેટ કોઈ પ્રોબ્લેમ હોય એટલા માટે તાત્કાલિક હિમંદર સિવિલ 8:30 વાગે મોકલી આપ્યો. બુલેટિનમાં આગળ વધીશું, નાનકડો બ્રેક બાદ. આવી નવલા નોરતાની રાત, તમારી શેરી ગરબાના રંગ, ન્યૂઝ 18 ગુજરાતીને સંગ. ન્યૂઝ 18 ગુજરાતીના વોટ્સએપ નંબર 6303904475 પર મોકલો તમારી શેરી ગરબાના વિડીયો. શેરી ગરબાની રમઝટ રોજ બપોરે 2:24. હરિયાણા વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે હેટ્રિક મારી, એક્ઝિટ પોલને પણ ખોટા સાબિત કરી દીધા, જેને લઈને દેશભરમાં ભાજપ ગેલમાં છે. ત્યારે હરિયાણાની ચૂંટણીમાં ચર્ચામાં રહેલી જલેબીનો જલવો ગુજરાતમાં પણ જોવા મળ્યો. હરિયાણામાં આ જીતની ઉજવણી ગાંધીનગર ભાજપના કાર્યાલય ખાતે કરવામાં આવી. કમલમમાં જલેબી બનાવવા માટે બકડિયા મુકાયા હતા. ભાજપના આગેવાનોએ જલેબી બનાવી સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ એકબીજાને જલેબી ખવડાવી મોમીટુ કરાવી જીતની ઉજવણી કરી. કમલમ ખાતે જલેબી બનાવીને ભાજપે ઉજવણી કરી. જલેબી માટે ખાસ સામગ્રીઓ પણ પ્રદેશ કાર્યાલય મંગાવાઈ હતી. કમલમ ખાતે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે પણ જલેબી બનાવી હતી. મહત્વનું છે કે ચૂંટણી વખતે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું જલેબીવાળું ભાષણ ટ્રોલ થયું હતું. તો ગાંધીનગરમાં ભાજપના ધારાસભ્યોની બેઠક મળી. બેઠકમાં સદસ્યતા અભિયાન મુદ્દે ચર્ચા થઈ. ધારાસભ્યોને ટાર્ગેટ પૂરા કરવા અપાશે સૂચના. ધારાસભ્યોને 1,00,000 સભ્યોનો ટાર્ગેટ અપાયો છે. સાંસદોને 7,00,000 સભ્યોનો ટાર્ગેટ અપાયો છે. ધારાસભ્યોને વ્યક્તિગત 5,000 સભ્યોનો ટાર્ગેટ છે. સાંસદોને વ્યક્તિગત 10,000 સભ્યોનો ટાર્ગેટ છે. અરવલ્લીના ધનસુરાના લોકોએ કઈક આ રીતે ગરબા બંધ કરાવતા વિરોધ કર્યો. અરવલ્લીના ધનસુરામાં નવરાત્રીમાં ગરબા બંધ કરાવવા બાબતે હોબાળો થયો. ધનસુરા પોલીસે રાત્રે ગરબા બંધ કરાવતા ગ્રામજનોએ હાઈવે પર ચક્કા જામ કરીને વિરોધ નોંધાવ્યો. લોકોએ હાઈવે પર ગરબા રમ્યા. રોડ પર લોકોએ વિરોધ કરતા ચક્કા જામ સર્જાયો. મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ જતા રોડ પર વાહનોના થપ્પા લાગી ગયા. ટ્રાફિક ક્લિયર કરાવતા પરસેવો છૂટી ગયો. તો લોકોએ ધનસુરા બાયપાસની પણ માંગ કરી. કલેક્ટરના જાહેરનામાની અમલવારી માટે તાલુકા જજે આદેશ આપ્યો હતો. બાઇક લઈને જતા હોય તેને સામેથી સિંહ આવે તો શું થાય, એવી તો બહુ વાતો સાંભળી હશે. ઉનાના નવા બંદરમાં બે લોકોને આવો સાક્ષાત અનુભવ થયો. બાઇક લઈને જતા હતા અને સામેથી સિંહ આવતા તો બાઇક રસ્તા પર મૂકીને પછી તો ભાગે. એ ભાઈડા કહેવત મુજબ મુઠ્ઠીઓ વાળીને જીવ બચાવવા ભાગ્યા. વાત છે ઉનાના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં આવેલા નવા બંદર ગામના રામજી મંદિર પાસે બનેલી ઘટનાની. અહીં રહેણાંક વિસ્તારમાં શિકારની શોધમાં એક સિંહ આવી ચડ્યો. રહેણાંક વિસ્તારની ગલીઓમાં આટાફેરા કરતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકો સિંહને જોઈને રસ્તા પર ચાલુ બાઇક મૂકી દોડ મૂકી ભાગી ગયા. રાત્રિના અંદાજિત 1 વાગ્યાની આસપાસ એક ડાલા મથ્થો સિંહ આવી ચડતા શ્વાન પણ ભસવા લાગ્યો. સામેના ભાગેથી યુવક બાઇક લઈને આવી રહ્યા હતા ત્યારે સિંહને નજર પડતા જ ગભરાઈ ગયા અને સિંહને જોઈ યુવાને પોતાનું બાઇક રસ્તા પર ચાલુ રાખી દોડ મૂકી નાસી ગયા. એટલું જ નહીં, ત્યાં રહેલા શ્વાન પણ ઉભી પૂછડીએ ભાગ્યા. સ્થાનિકોમાં પણ ફફડાટ જોવા મળ્યો. બોટાદના બરવાળામાં ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવાયું. બગોદરા ભાવનગર હાઈવે પર એક સાથે 130 જેટલા પાકા અને કાચા મકાનો અને અન્ય બાંધકામોનું ડિમોલિશન કરાયું. ગેરકાયદે મકાનો ખડકી દેનાર મિલકત ધારકોને અગાઉ નોટિસ આપવામાં આવી, જેને લઈ દબાણકર્તાઓએ સ્વૈચ્છિક રીતે જ પોતાનો માલ સામાન ખસેડી લીધો. ત્યારે મામલતદાર ચીફ ઓફિસરની હાજરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. 2.5 કિલોમીટરની સરકારી જમીન પર છેલ્લા 30 વર્ષથી વધુ સમયથી ગેરકાયદે મકાનો ખડકી દેવાયા હતા. 20,000 સ્ક્વેર કિલોમીટરની જગ્યા પર કરવામાં આવેલા દબાણને 3 જેસીબીની મદદથી હટાવવામાં આવ્યા. મોટાભાગના દબાણ શાંતિપૂર્ણ માહોલમાં હટાવવાની કામગીરી થતાં મામલતદારે સહકાર બદલ લોકોનો આભાર માન્યો. છોટાઉદેપુરના તુરખેડા ગામે 17 વર્ષીય 108 એમ્બ્યુલન્સ જોવા મળી. સગર્ભા મહિલાને હોસ્પિટલ પહોંચાડવા 108 ગામના સીમાડે પહોંચી હતી. જો કે મહિલાને ક્વાંટ સરકારી દવાખાને લઈ જતા રસ્તામાં જ એમ્બ્યુલન્સમાં જ પ્રસૂતિ થઈ હતી. એમ્બ્યુલન્સમાં 108ના કર્મચારીઓએ સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવી. જો કે 108 પહેલા સર્વે માટે પહોંચેલી આરોગ્ય વિભાગની એમ્બ્યુલન્સ ખરાબ રોડ હોવાને કારણે ત્યાં ફસાઈ હતી. ગ્રામજનોએ ધક્કો મારી એમ્બ્યુલન્સને બહાર કાઢી હતી. જો કે 7 દિવસ
સુરેન્દ્રનગર શહેરમાં આજે પણ યોજાય છે પરંપરાગત ગરબી. પત્રાવાડી ચોક વિસ્તારમાં 100 વર્ષથી પણ જૂની બ્રાહ્મણની ગરબીનું આજે પણ વિશેષ મહત્વ છે. આ ગરબીની ખાસિયત એ છે કે અહીં કોઈપણ પ્રકારના તામઝામ નથી કરાતા. ઝાકમઝોળ ડેકોરેશન કે સાઉન્ડ સિસ્ટમ વગર જ ખૂબ જ સાદાઈથી ગરબી યોજાય છે. માત્ર પુરુષો અને યુવકો જ ગરબા રમે છે. બાળકો, યુવકો અને વૃદ્ધો માઇક વગર ગરબા ગાઈને માતાજીની આરાધના કરે છે. આ ગરબીમાં કોઈ પણ જાતના વાજિંત્ર વગર અને માત્ર પહેલા તો એક જ બલ્બ હતો, આ વખતે વળી સરસમેળાના ફ્લડની વ્યવસ્થા કરી છે. અમે જે કંઈ અમે ગભરાવીએ છીએ એ સરસ રીતે માતાજીની ભક્તિ કરતા ફેર ફરી અને એ ઝીલે છે. આજે આ ગરબીને લગભગ 100 વર્ષથી પણ વધુ સમયથી અંગ્રેજોના કાળથી આ ગરબી થતી હતી. તો બ્રાહ્મણની ગરબીમાં દરેક જ્ઞાતિના પુરુષો કોઈ પણ જાતના ભેદભાવ વગર માતાજીના ગરબા ગાય છે. આ ગરબીમાં મહિલાઓ કે યુવતીઓને ગરબે રમવા પર વર્ષોથી પ્રતિબંધ છે અને માત્ર પુરુષો જ ગરબે ઘૂમે છે. 3-3 પેઢીના લોકો એકસાથે ગરબા રમી માતાની આરાધના કરે છે અને આજના આધુનિક યુગમાં આજે પણ આ ગરબી ભારતની સંસ્કૃતિને ઉજાગર કરે છે. હાલ પણ પ્રાચીન સમયથી જે કંઈ હતું એ જ પ્રમાણે અમે અહીંયા ગરબી અહીંયા ગરબા ગાઈએ છીએ, વલ્લભભટ્ટના ગરબા ગાઈએ છીએ અને માતાજીની આરાધના કરીએ છીએ. અહીંયા સુરેન્દ્રનગર ખાતે દીપાના ચોકમાં અહીંયા વર્ષોથી અમે બધા બધી જ્ઞાતિ જાતિના લોકો આવે છે, એમાં બ્રાહ્મણો આવે છે અને જુવાન મોટી ઉંમરના બધા લોકો આવે છે અને બધા ગરબે ગાય આનંદ માને છે અને માતાજીની આરાધના કરીએ છીએ. બાળકીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ ટાળવા ગોધરામાં આગવી પહેલ શરૂ કરાઈ છે. શેરી ગરબા સંવર્ધન સમિતિ તમામ ગરબાઓમાં જઈ આરતી બાદ બાલિકાઓની પૂજા કરે છે. બાળકીઓના ચરણ પખાડીને તેમની પૂજા કરાય છે અને યથાશક્તિ દાન દક્ષિણા આપવામાં આવે છે. ડિવાઇન એકેડમી આયોજિત ગરબામાં બાલિકાઓને ખુરશી પર બેસાડી વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા થાય છે. આ જે નાની બાલિકાઓ છે એમનું મહત્વ, બાલિકાનું મહત્વ એટલે કે જે સમાજ આપણી અધોગતિ તરફ જઈ રહ્યો છે અને બાલિકાઓને જે અત્યાચાર કે દુરાચાર સહન કરવો પડે છે, તો આપણો સમાજ થોડો સુસંસ્કૃત બને, ક્યાંક કોઈનામાં સારો ગુણ કેળવાય અને આધ્યાત્મિકતા કેળવાય ને બાલિકાઓનું ફ્યુચરમાં રક્ષા થાય એને ધ્યાનમાં લઈને બાલિકા પૂજનનું આજે કાર્યક્રમ રાખ્યું હતું. આપણા પૂર્વજો, આપણા ઋષિમુનિઓ એ બાલિકાની અંદર દુર્ગાના સ્વરૂપનું દર્શન કરતા હતા. એની જગ્યાએ અત્યારે ફક્ત ને ફક્ત ભોગનું સાધન બની ગયું છે. અમે ઈચ્છીએ છીએ કે તમામ મંડળોની અંદર આ બાલિકા પૂજન ગોધરામાં થઈ રહ્યું છે કે જેના લીધે દીકરી, મા, બેન, દીકરી ત્રણેય સુરક્ષિત થાય છે.